બારડોલીના યુવકે માત્ર 20,000ના ખર્ચે સેનેટાઇઝર બૂથ બનાવ્યું. માત્ર 3 સેકન્ડમાં એક વ્યક્તિ સેનેટાઇઝ થશે. પ્રાયોગિક ધોરણે બનાવેલા 2 બૂથને પોલીસ તંત્રની સૂચના મુજબ ગોઠવાશે. વર્તમાન કોરોનાના વાયરસ સંબંધે સમગ્ર દેશમાં લગાવેલા લોકડાઉન દરમિયાન બારડોલીમાં ગાંધી રોડ વિસ્તારમાં SB એન્જિનિયર વર્કર્સના નામે વર્કશોપ ચલાવતા નિલેશ પંચાલ નામના યુવકે બારડોલી નગરના જનતાને આવા કપરા સમયે ઉપયોગી થવા 10 કલાકની મહેનત સાથે માત્ર 3 સેકન્ડમાં એક વ્યક્તિ સંપૂર્ણ સેનેટાઇઝ કરતું સેનેટાઇઝ બૂથ બનાવી મેક ઇન ઇન્ડિયા થિયરીને સાકાર કરી છે. નિલેશ પંચાલના જણાવ્યા પ્રમાણે પ્રારંભિક તબક્કે બનાવેલા 2 બૂથ બારડોલી પોલીસ તથા નગરપાલિકા સાથે સંકલન કરી જરૂરિયાત ધરાવતા વિસ્તારમાં ગોઠવવામાં આવશે. નિલેશ રણછોડભાઈ પંચાલ, રહેવાસી બારડોલીનો છું. હું આ સેનેટાઇઝર બૂથનું મેં બનાવ્યા છે, તો સરકારને લોકો કંઈક અલગ અલગ રીતે બધા મદદ કરે છે, તો મને બી એવું થયું છે કે ભાઈ મારે બી મારા ટેલેન્ટ પ્રમાણે કંઈક નવું બનાવીએ અને સારી કોઈ વ્યક્તિને કામ લાગે તેના માટે આપણે આ સેનેટાઇઝર બૂથ બનાવ્યા છે, જે અહીંયા 2 મુલકાત છે સેમ્પલ માટે આપણે. અને લગભગ મારી ટીમ જોડે મેં કામ કરીને 10 કલાકમાં રેડી કર્યું છે. અને એમાં થોડી ઓટોમેશન મૂકી છે કે જે વ્યક્તિ અંદર સેનેટાઇઝ થવા માટે અંદરથી પાસ થશે તો 3 સેકન્ડમાં એ ટોટલ બોડી એની સેનેટાઇઝ થઈ જશે. કેટલો ખર્ચ થાય છે બનાવવા? એ બનાવવા પાછળ 20,000 જેવો ખર્ચ થાય છે અને બધી મટીરિયલ સારામાં યુઝ કર્યું છે એની અંદર. આપે જે આ સેનેટાઇઝ મશીન જે તૈયાર કર્યું છે, તો કોઈકને જાણ કરી છે કે સરકારને કે કોઈને કોણ મુલાકાત લીધી છે, શું જણાવ્યું? મુલાકાત માટે આપણા પ્રાંત સાહેબ આવી ગયા છે, DYSP આવી ગયા છે મેડમ, અને આપણા માધવદા મેડમ બી અહીંયા આવ્યા હતા અને નગરપાલિકાના મેમ્બર બી અહીંયા આવ્યા હતા. શું જણાવ્યું આપને? જેઓ કાલે જોઈ ગયા છે અને કીધું છે કે કરીશું પાછા.